દેશમાં ઉજવાતા તહેવારોમાંથી એક છે હોળી. ભારતભરમાં અલગ અલગ રીતે હોળીનો તહેવાર ઉજવાય છે. હોળીના પર્વ પર પૂજા અને હોલિકા દહન કરવામાં આવે છે અને બીજા દિવસે એટલે કે ધૂળેટીના પર્વ પર હર્ષોલ્લાસ સાથે રંગથી રમવામાં આવે છે. ધૂળેટીના દિવસે સૌ કોઈ એકબીજા પર અબીલ ગુલાલ તેમજ કેસુડાના રંગો છાંટીને રંગોત્સવ ઉજવવાની પરંપરા છે. આજે ધૂળેટીના પર્વના દિવસે જિલ્લા મથક પાલનપુરમાં લોકોએ લાલ પીળા લીલા વાદળી કલરથી પણ એકબીજાને રંગીને પર્વની હર્ષોલ્લાસથી ઉજવણી કરી હતી. રંગોની વર્ષામાં તરબોળ થઈને ઉત્સાહ અને આનંદ માણ્યો હતો. બાળકો પિચકારી અને નાના ફુગ્ગા સાથે મિત્રો મસ્તીભરી એકબીજા પર પાણી છાંટી ભીંજવવાનો આનંદ લેતા નજરે પડ્યા હતા. પાલનપુરમાં લોકો દિવસભર એકબીજાને રંગોથી રંગીને ધૂળેટીના ઉત્સવની મજા લીધી હતી. આમ તો લોકો કેમિકલ રંગોનો ઉપયોગ કરતા હોય છે, જો કે કેમિકલવાળા રંગો સ્વાસ્થ્યને હાનિકારક હોવાથી લોકોમાં જાગૃતિ ફેલાતા હવે લોકો કાચા રંગો અને ઇકો ફ્રેન્ડલી રંગોનો ઉપયોગ કરી ધૂળેટીની મજા માણી રહ્યા છે. આ એક હિન્દુ ધર્મનો પવિત્ર તહેવાર છે. આ તહેવાર હોળી અને ધૂળેટી બંને ખૂબ રાજી ખુશીથી મોટી બજાર ચોકના અંદર ચામુંડા વિજય મંડળના દરેક સભ્યો ભેગા થાય છે. સવારે ભેગા થઈને દરેક હળીમળી અને આ તહેવારની ઉજવણી કરીએ છીએ. આ તહેવારના દિવસે અમે ફક્ત ગુલાલથી હોળી રમીએ છીએ, જેના અંદર પાણીનો દુરુપયોગ ન થાય, પાણીનો બચાવ થાય તેને ધ્યાનમાં રાખી અને આ કલરનો ઉપયોગ કરી અને ગુલાલથી જ અમે હોળી રમીએ છીએ. આ એક તહેવાર એવો છે જેના અંદર જે લોકોને મનદુખો થયા હોય તે મનદુખો બી દૂર થઈ જાય છે અને બંને હળીમળી અને ભાઈચારાને રીતે આ હોળી રમીએ છીએ. આ તહેવાર ખૂબ હિન્દુત્વના અંદર ખૂબ મહત્ત્વ ભજવે છે અને આ તહેવાર આવી રીતે લોકો હળીમળીને રમવું જોઈએ એવી અમારી લાગણી બી છે. ધર્મને હિસાબે બી આ તહેવારનો ખૂબ ઉજવણી કરવી જોઈએ. બધાને પાલનપુર જીનગર મોચી સમાજ દ્વારા ઉજવાતી હોળીની ખૂબ ખૂબ શુભકામનાઓ. દરેકના અમે વર્ષોથી પરંપરાગત રીતે મારવાડી મોચી સમાજ અહીં હોળીની ઉજવણી કરીએ છીએ. તેમાં રાત્રે હોળી દહન કરી અને રાત્રે ઉત્સવ મનાવીને બીજા દિવસે ઢૂંઢનો કાર્યક્રમ હોય છે. નાના બાળકોને બેબીને દરેકને જે ઢૂંઢાવવાની પરંપરા છે તે અમે આ વર્ષોથી જાળવી રાખી છે અને ત્યાં સવારે ઢૂંઢનો કાર્યક્રમ પછી નાસ્તા પાણી રંગ ગુલાલ લેડીઝ બહેન ભાઈઓ બહેનો બધા જ રંગે ચંગે ખૂબ સારી રીતે હોળી ઉજવે છે અને આ રીતે અમે વર્ષોથી પરંપરા રાજસ્થાની પરંપરાથી હોળી ઉજવીએ છીએ.